બાળ મિત્રો કેમ છો બધા મજામાં છે ને આજે આપણે ધોરણ 2 માં કલ્લોલ જે ચોપડી છે ને એની અંદર પાઠ 9 એની અંદર પાઠ 9 જે છે આપણે સૌ તોફાન એનો પાઠ કયો ભણવાનો છે 4 ભણવાનો છે તમે 3 નંબર સુધી ભણી ગયા પણ 4 નંબરનો પાઠ આજે આપણે ભણવાનો છે આ પાઠમાં તમને ચોપડીની અંદર પાન નંબર 119 ઉપર આપેલું છે જો શબ્દોને યોગ્ય ક્રમમાં ગોઠવીને વાક્ય બનાવો આ પાન નંબર 119 પર છે બરોબર છે તો તમે અત્યાર સુધી આડા આડા અક્ષરો ગોઠવીને શબ્દ બનાવતા હતા ને પણ આજે આપણે શું કરવાનું છે આડા આડા શબ્દો ગોઠવીને એક સાચું વાક્ય બનાવવાનું બધા તૈયાર છો હે એવું જ તમારે તમારી સ્વાધ્યાય પોથીના પાન નંબર 66 ઉપર પણ આપેલું છે જો એમ જ રીતે પાન નંબર 66 ઉપર છે બધાને ખ્યાલ છે જો તમારે એ ખોલશો એટલે તમારે 66 નંબરનું પાન કાઢશો એમાં પણ તમારે આ જ રીતે આપેલું છે તો ચાલો આજે આપણે વર્ડ પ્રૂફ કરાવું છું તમે ધ્યાન આપજો તૈયાર છો ને સરસ ચાલો પાઠ 9 આપણે સૌ તોફાની પાઠ 4 નીચેના વાક્યો યોગ્ય ક્રમમાં ગોઠવો બરાબર છે આ વાક્યને આપણે કેવી રીતે ગોઠવાના છે વ્યવસ્થિત ગોઠવાના છે આડા આડા આપેલા છે જો મારી મમ્મીને બહુ ગમે છાપું વાંચવાનું હવે આ કેવા આડા આડા વાક્ય શબ્દ આપ્યા છે બરાબર છે એને વ્યવસ્થિત શબ્દ કરી અને આખું વાક્ય બનાવવાનું છે તો ચાલો આપણે કેવી રીતે લખીશું આપણે લખીએ મારી મમ્મીને શું આવશે છાપુ વાંચવાનું બહુ ગમે બરાબર છે મારી મમ્મીને છાપુ છાપુ એટલે ખબર છે શું છાપુ એટલે આપણે સામાયિક બરાબર છે પેપર આવે છે તમારે ત્યાં જે તમારે ત્યાં ગુજરાત સમાચાર આવે છે જનસત્તા આવે છે સંદેશ આવે છે એટલે છાપુ કહેવાય બરાબર છાપુ વાંચવાનું બહુ ગમે બહુ ગમે બરાબર હવે આ ગમે ત્યાં પણ વિરામ બરાબર છે હા બરાબર છે અહીંયા નથી તો આખું વાક્ય શું બન્યું મારી મમ્મીને છાપુ વાંચવાનું બહુ ગમે આ આખું સાચું વાક્ય છે તો ખ્યાલ આવ્યો બધાને ચાલો બીજું જાય છે મારી ક્રિકેટ રમવા મોટી બગે અને આપણે સાચું વાક્ય બનાવવાનું છે કે અલગ અલગ શબ્દથી લખ્યું છે વાક્ય તો આપણે સાચા વાક્યમાં લખીશું કેવી રીતે લખીશું કેવી રીતે લખશો મારી મોટી બહેન ક્રિકેટ રમવા જાય છે બરાબર છે તો બધા તૈયાર છો ચાલો આપણે શું લખીશું પહેલા મારી પહેલા કયો શબ્દ આવશે મારી મારી પછી શું આવશે મોટી બહેન આખો શબ્દ છે બરાબર છે મોટી બહેન શું રમવા જાય છે ક્રિકેટ રમવા જાય છે બરાબર છે મારી મોટી બહેન ક્રિકેટ તમે રમો છો બધા એ રમવા જાય છે બરાબર બધાને આવડતો હશે ખ્યાલ આવી ગયો તમને બધી જુદી જુદી રમતો આવડે છે ને સંતા કુકડી ખોખો ગિલ્લી ડંડા ક્રિકેટ કબડ્ડી આવું રમો છો આખો શું રમે છે બેન પણ ક્રિકેટ રમે છે મહિલા ક્રિકેટ ચાલે છે ને એવી રીતે આ ક્રિકેટ રમે છે ચાલો હવે ત્રીજું વાક્ય છે બહુ મને ભાવે છે દૂધ ગાયનું બરાબર છે આડા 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 શબ્દો મૂક્યા છે બહુ મને ભાવે છે દૂધ ગાયનું બરાબર હવે એનું સાચું વાક્ય આપણે કેવી રીતે કરીશું તૈયાર છે પહેલો શબ્દ કયો લખીશું આપણે કે મને પહેલું વાક્ય પહેલો શબ્દ આવશે મને ગાયનું દૂધ બહુ ભાવે છે હવે એ રીતે વાક્ય લખાશે બરાબર છે મને ગાયનું દૂધ બહુ ભાવે છે બે છે બરાબર વાક્ય પૂરું થયું છે એટલે આપણે ખોળે વિરામ કરવાનું તો ખ્યાલ આવી ગયો સાચું વાક્ય લખ્યું તમે જુઓ
મને ગાયનું દૂધ બહુ ભાવે છે બરાબર ચાલો આ બીજો નામ હતું હસ્તિનાપુર નગર બરાબર નામ હતું હસ્તિનાપુર નગર આડા આડા શબ્દ મૂક્યા છે હવે એને સાચો શબ્દ લખીશું તો આપણે શું લખીશું તો શું લખીશું હસ્તિનાપુર નામ શું લખીશું આપણે નામ હતું હસ્તિનાપુર નગર તેને શું લખીશું આપણે હસ્તિનાપુર નામનું નગર હતું હસ્તિનાપુર નામનું નગર હતું બરાબર છે અહીં બેઠું શું લખીશું હસ્તિનાપુર નામનું નગર હતું બરાબર આપણે આ રીતે લખીશું નામનું એનું છે બરાબર નામનું હતું હસ્તિનાપુર નગર તો શું વાક્ય બનશે હસ્તિનાપુર નામનું નગર હતું તો આ રીતે આપણે શબ્દોને યોગ્ય ક્રમમાં ગોઠવીને સાચું વાક્ય બનાવવાનું છે અને તમારે ચોપડીમાં પણ આપેલા છે સ્વાધ્યાય પોથીમાં પણ આ વાક્ય આપ્યા છે અને તમારે આની પીડીએફ આવશે એ પીડીએફ પ્રમાણે તમારે CW નોટમાં લખવાની છે અને એ પણ HW નોટમાં લખવા છે ચાલો બધા તૈયાર છો ને લખશો ને સરસ ચાલો હવે આપણે આવતા વિડીયોમાં ફરી પાછા મળીશું આવજો